અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 23 થી 31 ડિસેમ્બર સુધી ઉત્તરીય વિસ્તારોમાં ખૂબ જ ઠંડી રહેશે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન 0 થી નીચે જઈ શકે છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ખૂબ જ ઠંડી રહેશે. રાજકોટ, કચ્છ, વલસાડ, અમરેલીમાં ઠંડીનો અનુભવ થશે. 29 થી 31 ડિસેમ્બર દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે અને ગુજરાતના કેટલાક ભાગોને અસર કરી શકે છે. 11 જાન્યુઆરીથી ઠંડી વધુ તીવ્ર બનવાની શક્યતા છે. 17 જાન્યુઆરી પછી ખૂબ જ ઠંડી પડશે.